गुड मॉर्निंग, जय श्री कृष्ण। लास्ट लेक्चर में आपणे उदाहरण नंबर 7 ने कम्प्लीट कर्यु। ए पहला आपणे तमने स्थिति ऊर्जा नी संतुलित स्थिति माटेनी चर्चा करी थी, जे एक्स्ट्रा पॉइंट तरीके आपणे तमने ग्राफ आपणे बतायवो हतो। स्थायी स्थिति, अस्थायी अने तटस्थ, मतलब संतुलन स्थिति। स्थायी स्थिति में आपने यू मिनिमम, अस्थायी स्थिति में आपने यू मैक्सिमम, अने स्थायी स्थिति सॉरी संतुलित स्थिति एटले के तटस्थ स्थिति में कोई बल लागतु नतु, एटले एफ बराबर जीरो। एफ बराबर जीरो तो स्थिति ऊर्जा न्या केवी रही है, अचल बदलाई ने। डी यू बाई डी एक्स बराबर जीरो, तेथी यू बराबर अचल। आटले सुधीनी बात करी थी, अने पछी आपणे कीधुं हतुं तमने के एने रिलेटेड बे त्रण एमसीक्यू जे टेक्स्टबुक में नहीं, तो ए रिलेटेड प्रश्नोनी वात करिए। तो संरक्षी बळ माटे स्थिति ऊर्जानुं समीकरण आप्युं छे आपणने, यू बराबर ए एक्स स्क्वेर माइनस बी एक्स, ज्यां ए अने बी अचळांक। पहेलुं छे बळनुं समीकरण शोधो। आपणी पासे सीधुं सूत्र छे, एफ बराबर माइनस डी यू बाय डी एक्स, मतलब u तरीके से ए एक्स स्क्वेर माइनस बी एक्स। माइनस एज इट इज ए अचल, एक्स स्क्वेरन विकलन 2x, माइनस बी अचल अने एक्स नु एक्स नी सापेक्ष विकलन थी जाए 1। तो फाइनली 2 ए एक्स माइनस बी, आ मड़ी गयो आपने बल। पहला प्रश्न जवाब। हवे आमा पूछू छे संतुलित स्थिति। तो संतुलित स्थिति, संतुलित स्थिति हो त्यारे कोई बल न लागे, एटले एफ बराबर आपणे शू कही दीए जीरो। तो एफ बराबर जीरो मूकी दईए, तो जेना आधारे माइनस टू ए एक्स माइनस बी बराबर, तेथी टू ए एक्स माइनस बी बराबर जीरो, तेथी टू ए एक्स बराबर बी, तेथी एक्स बराबर बी अपॉन टू ए। तो आ थी गई एनी संतुलित स्थिति, ए एक्स की किंमत मळे आपणने, अने त्यारबाद संतुलित स्थिति ए स्थिति ऊर्जा। तो आ जे एक्स मेळ्यो छे ए आपणे अहींया मूकीए, एटले आपणने संतुलित स्थिति ए स्थिति ऊर्जा मळे। तो त्रीजो प्रश्न छे, संतुलित स्थिति ए स्थिति ऊर्जा। तो स्थिति ऊर्जा यू बराबर ए एक्स स्क्वेर माइनस बी एक्स, जेनी अंदर किंमत मूकी दियो, तो एना ए एक्स स्क्वेर एटले थाशे बी स्क्वेरना छेदमां टू ए नो वर्ग एटले फोर ए स्क्वेर, माइनस बी इंटू एक्स एटले बी बाय टू ए। एक एक अहींया कैंसल थी जाए, तो बी स्क्वेर अपॉन फोर ए माइनस बी स्क्वेर अपॉन टू ए लसा थी जाए, अहींया टू ए फोर ए एटले फोर ए, बे वड़े गुणो माइनस टू बी स्क्वेर, तो माइनस बी स्क्वेर अपॉन फोर ए। संतुलित बिंदुए स्थिति ऊर्जा, तो संतुलित बिंदुए स्थिति ऊर्जा जवाब मळशे माइनस बी स्क्वेर अपॉन फोर ए। तो आ प्रकारना प्रश्नों आनी अंदर रिलेटेड पूछाय छे। त्यार पछीनो प्रश्न पण जबरदस्त, घणु बधुं समजवानुं एक प्रश्नमां। एक शख्स पर मुसाफरी करी सके तेवो एक के जी दड़, एम बराबर एक के जी, स्थिति ऊर्जा यू ऑफ एक्स बराबर आपू है एक्स स्क्वेर बाय टू माइनस एक्स। कण की कुल यांत्रिक ऊर्जा आई है, कुल यांत्रिक ऊर्जा ई बराबर बे जूल, तो महत्तम झड़प एट्ले वी मेक्सिमम। सीधू लॉजिक अँ लगवा पड़े, वी मेक्सिमम कुल ऊर्जा आपी है, तो कुल ऊर्जा बराबर अपने सूत्र विचारी ई बराबर के प्लस यू, के एटले गति ऊर्जा, यू एटले स्थिति ऊर्जा। तो वी मेक्सिमम एटले न्या तमे गति ऊर्जा महत्तम थाय तो आपणने वी मेक्सिमम मळे, तो गति ऊर्जा महत्तम थाय तो हमें स्थिति ऊर्जा केवी होय, न्यूनतम। गति ऊर्जा महत्तम तो स्थिति ऊर्जा न्यूनतम, जे आजना लेक्चर में आपणे तमने ग्राफ साथे बतावशुं के गति ऊर्जा महत्तम थाय। आम तमने समजावी दीधुं है, पण छतां ग्राफ उपरथी बतावीशुं आपणे કે ગતિ ઉર્જા મહત્તમ થાય ત્યારે સ્થિતિ ઉર્જા ન્યૂનતમ, અને ગતિ ઉર્જા ન્યૂનતમ તો સ્થિતિ ઉર્જા મહત્તમ।
तो अहीं अपने यू मिनिमम मेळवो पड़े। तो यू मिनिमम माटे मैं तमने कीधु तो एफ बराबर माइनस डी यू बाय डी एक्स बराबर है अने डी यू बाय डी एक्स यू मतलब एक्स स्क्वेर बाय टू माइनस एक्स माइनस एज इट इज वन बाय टू अचल एक्स स्क्वेर नु विकलन टू एक्स अने एक्स नु विकलन वन आना बराबर आपणे डी यू बाय डी एक्स यू मिनिमम माटे बराबर है डी यू बाय डी एक्स अथवा एफ बराबर जीरो लई शकाय। तो जेना आधार आपणे एक्स मळे जीरो बराबर आ टू टू कैंसल माइनस ऑफ एक्स माइनस वन एक्स माइनस वन बराबर जीरो एक्स बराबर वन जे पेटर्न अहीं कही दीधी सेम। तो एक्स बराबर वन વધુમાં આપણને તો અહીંયા ખબર પડી કે આપણે યુ મિનિમમ જોઈએ છે બરાબર એટલે દ્વિતીય વિકલનની અહીંયા જરૂર નથી સીધું જ અને દ્વિતીય વિકલન પણ ચેક કરવું હોય તો ડી સ્ક્વેર યુ બાય ડી એક્સ સ્ક્વેર ડી સ્ક્વેર યુ બાય ડી એક્સ સ્ક્વેર તો આ તમારું ડી યુ બાય ડી એક્સ છે એનું વિકલન તમે આપો તો એક્સનું વિકલન થઈ જાય વન અને વનનું ઝીરો માઇનસ વન ઇઝ અ લેસ ધેન ઝીરો। तो लेस देन जीरो तो मिनिमम अने ग्रेटर देन जीरो तो मेक्सिमम आ बे वस्तु मैं तमने थियरी में कीधेली है। तो एक्स बराबर वन आपणे समीकरण में मूकी दे एटले आपणने त्यारे जे ऊर्जा मळशे यू मिनिमम बराबर वन बाय टू माइनस वन बराबर माइनस वन यू मिनिमम मळी गयो ई आपणने बे चूला पहेला तो बे के मेक्सिमम एटले वन हाफ एम वी मेक्सिमम स्क्वेर अने यू मिनिमम एटले माइनस वन बाय टू आ बाजू आ जाए टू प्लस वन बाय टू बराबर वन हाफ एम वी मेक्सिमम स्क्वेर बे दू चार ने फाइव बाय टू बराबर वन हाफ एम वी मेक्स स्क्वेर टू टू कैंसल फाइव बराबर दर एक के जी एक वी मेक्सिमम स्क्वेर तेथी वी मेक्सिमम बराबर रूट फाइव मीटर पर सेकंड। કન્સેપ્ટ આનો હાથ થાય ગતિ ઉર્જા મહત્તમ તો ગતિ ઉર્જા મહત્તમ એટલે સ્થિતિ ઉર્જા ન્યૂનતમ હોય સ્થિતિ ઉર્જા ન્યૂનતમ માટે તમે ડી યુ બાય ડી એક્સ બરાબર ઝીરો લઈ શકો તો ડી યુ બાય ડી એક્સ મતલબ એફ ઝીરો લઈ એક્સ મળે ને એ એક્સની કિંમત આ સમીકરણમાં મૂકીએ ત્યારે જે ઉર્જા મળે એ ઉર્જા ન્યૂનતમ થાય આ શરત છે ન્યૂનતમ થવા માટે ડી યુ બાય ડી એક્સ બરાબર તમે શું લઈ શકો ઝીરો આ ડી યુ બાય ડી એક્સનું વિકલન આપણે શું લઈ લીધું હોય ઝીરો જેના આધારે યુ મિનિમમ આ ટાઈપના પ્રશ્નો છે આની અંદર જોવા મળશે સ્થિતિ ઉર્જાને લખવામાં આપણે ભૂલ થઈ ગઈ છે ડી યુ બાય ડી એક્સ ખાલી ફાઇન્ડ કરવાના છે આપણે એટલે આ એક્સ માઇનસ વન જ આવશે એટલે આ પોઝિટિવ થાય વન ઇઝ અ ગ્રેટર દેન ઝીરો ડી યુ બાય ડી એક્સ બરાબર ઝીરો લઈ ગયા એટલે ડી યુ બાય ડી એક્સ તમારી પાસે યુ બરાબર હતું એક્સ સ્ક્વેર બાય ટુ માઇનસ એક્સ એનું વિકલન આપી દો એટલે થઈ જાય ડી યુ બાય ડી એક્સ આ જગ્યાએ તમને એમ કીધું હોય અહીંયા ન્યૂનતમ ઝડપ શોધો તો ન્યૂનતમ ઝડપ એટલે અહીંયા કે મિનિમમ તો સામે થાય યુ મેક્સિમમ તો યુ મેક્સિમમ માટે પણ ડી યુ બાય ડી એક્સ ઝીરો લઈ એક્સ મેળવી લેવાનો એ એક્સ અહીંયા મૂકો ત્યારે તમને જે મળશે એ યુ મેક્સિમમ તો યુ મેક્સિમમ માટે ડી સ્ક્વેર યુ બાય ડી એક્સ સ્ક્વેર તમને આ ગ્રેટર દેન ઝીરોને બદલે શું મળશે લેસ ધેન ઝીરો તો પ્રેક્ટિસમાં એમસીક્યુ આપીશું જેની અંદર આ પ્રકારના પ્રશ્નો એક બે હજી જોવા મળશે તો અહીંયા આ ટોપિકને આપણે કમ્પ્લીટ કરીએ છીએ ત્યારબાદ ત્યારબાદ આપણે તમને જે એમસીક્યુ આપ્યા છે એમાં એક રિલેશન છે એ રિલેશન પણ હારવાર આજે કહી દઉં છું અને પછી આપણે નવો ટોપિક સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા વિશે ચર્ચા કરવા જઈએ છીએ। ગતિ ઉર્જા નો જે રિલેશન છે એ વેગમાનના રિલેટેડ કે બરાબર
पी स्क्वेर अपॉन टू एम खूब अगत्यनो टॉपिक छे ने रिलेटेड एमसीक्यू पण प्रेक्टिस में आप्या छे एमां जोवा मळ्या होय कदाच त्यारे खबर ना पड़ी होय के बराबर वन ऑफ एम वी स्क्वेर अंश अने छेद ने आपणे एम वडे गुणी नाखीए तो एम स्क्वेर वी स्क्वेर ना छेद में एम तो एम वी नी जगह आवी जाय पी तो पी स्क्वेर ना छेद में टू एम पी बराबर एम वी वेगमान तो गति ऊर्जा नो आ वेगमान ने रिलेटेड रिलेशन छे जे खूब अगत्यनो रिलेशन है ध्यान में राखशो के बराबर पी स्क्वेर अपॉन टू एम के बराबर पी स्क्वेर अपॉन टू एम एट्ले के चले छे पी स्क्वेर तो पी चले छे थी जाए रूट के हवे अने रिलेटेड घणा बधा प्रश्नों बराबर के भाई गति ऊर्जा नी अंदर गति ऊर्जा में 3% नो वधारो करता वेगमान में थतो फेरफार वेगमान में थतो फेरफार तो याद राखशो ज्यारे टकावारी नो जे वधारो ए 5% थी ओछो होय 5% थी ओछो त्यारे डायरेक्ट जवाब मळी जाय आपणे डायरेक्ट मतलब आपणे प्रतिशत त्रुटि चैप्टर बे में तमे भणी गया डेल्टा के बाय के बराबर घात आगळ आवे 2 ∆p/p तमने कीधुं छे वेग गति ऊर्जा में 3% नो वधारो थाय तो आ 3% बराबर 2 ∆p/p तो ∆p/p बराबर थई जाय 3/2 बराबर 1.5% सीधो जवाब मळे ∆p/p गति ऊर्जा में सॉरी वेगमान में थतो वधारो केटलो 1.5% પણ આ કન્સેપ્ટ ડાયરેક્ટ ક્યારે લાગુ પડે જ્યારે આ ફેરફાર છે 5%થી ઓછો આપેલો હે ત્યારે હવે આ ફેરફાર 5%થી વધુ આપ્યું હોય તો આ સમીકરણ ડાયરેક્ટ ઉપયોગ ના કરી શકીએ તો એમાં તમારે ફેરફાર ભૂલ આવશે આન્સરમાં હવે એ પણ બતાવું તમને કે ભાઈ ગતિ ઊર્જામાં 300% વધારો થાય વધારો થાય તો વેગમાનમાં ફેરફાર 300% તો આ જે છે એ ખૂબ મોટો વધારો હોય જેને આ રીતે આપણે ના કરી શકીએ તો અહીંયા શું કરવાનું તો કે વન બરાબર છે ગતિ ઉર્જા આપણે કે પ્રારંભિક ગતિ ઉર્જા કે હવે કે ટુ બરાબર કે પ્લસ કેના કેટલા ટકા થઈ ગયા 300% કેટલો વધારો થાય છે જે હોય એના કરતાં 300% વધે તો કે હતી એના કરતાં કે ના 300% એટલો વધારો થાય છે તો કે પ્લસ કે 300% એટલે 300 × 1/100 બરાબર 3 × કે એટલે કે પ્લસ 3 કે બરાબર 4 કે આ મેળવો આપણને કે ટુ તો હવે અહીંયા આપણે ફોર્મ્યુલા થાય P2 - P1 upon P1 × √K2 - K1 upon √K1 × 100% અહીંયા આ ફોર્મ્યુલા લાગુ પડ્યા પી મતલબ ∆p/p તો P2 - P1/p અને કે ∆k/k પણ વર્ગમૂળ એટલે √K2 - √K1 upon K1 તો કે ટુ ની કિંમત છે આપણી પાસે 4K K1 ની કે અપોન √K √K કોમન આવી જાય કેન્સલ થઈ જાય તો જવાબની અંદર √K કોમન કાઢતા વધે √4 નું વર્ગમૂળ 2 - 1 છેદમાં 1 × 100% તો √K કેન્સલ થઈ જાય 1 × 100 બરાબર આન્સર મળશે આપણને 100% નાનો જવાબ થાય 100% આવો જ MCQ મેં પ્રેક્ટિસ આપી છે એમાં તમને 100% વધારો એવો છે એવો થાય તો 100% વધારો એટલે અહીંયા K × 100/100 એટલે કે પ્લસ કે 2K તો 2K અને 2K નું વર્ગમૂળ એટલે √2 એટલે 1.41 - 1 એટલે 0.41 તો 41% જવાબ આવશે અહીંયા તો આ જે ખૂબ અગત્યનો રિલેશન છે કે ચલે છે પી સ્ક્વેર કે પી બરાબર વર્ગમૂળ કે બરાબર તો આને રિલેટેડ એક બે ગ્રાફને રિલેટેડ બી પ્રશ્નો એમાં આપેલા છે તમને તો એ હવે તમે સોલ્વ કરી શકશો ગતિ ઉર્જા અને વેગમાનનો સંબંધ કે ચલે છે પી સ્ક્વેર અપોન ટુ એમ
ત્યાર પછીનો ટોપિક છે ખૂબ અગત્યનો ટોપિક સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા. સ્પ્રિંગની વાત આવે એટલે સ્પ્રિંગની અંદરની ચર્ચાની વાત થાય એટલે એની અંદર જે બળ લાગે એ બળ કહેવાય પુનઃ સ્થાપક બળ. સ્પ્રિંગની અંદર લાગતું બળ જેને અહીંયા સ્પ્રિંગ બળ પણ કહેવામાં આવે છે. એક આકૃતિની મદદથી આપણે સમજવાનો પ્રયત્ન કરશું. જુદા જુદા પ્રકારે ત્રણ આકૃતિઓ બનાવીએ છીએ. આ એક બ્લોક છે અને બ્લોકનું જોડાણ આ રીતે એક સ્પ્રિંગ સાથે કરેલું છે. પ્રારંભિક સ્થિતિની અંદર બ્લોક સ્થિર છે, મતલબ આ જે પોઝિશન છે એ એક્સ બરાબર ઝીરોની પોઝિશન છે. તો એક્સ ઝીરો છે એટલે બળ કોઈ પ્રકારનું લાગતું નથી. સ્પ્રિંગ બળ જેને આપણે એફએસ કહીએ છીએ, એફએસ બરાબર ઝીરો, એક્સ બરાબર ઝીરો. આ જે છે એ આકૃતિ એ. હવે સેમ બીજી આકૃતિ આપણે બનાવીએ છીએ. આકૃતિ બી જેની અંદર બ્લોકનું થોડું સ્થાનાંતર થાય છે. કેટલું? તો કે એક્સ જેટલું, મતલબ બ્લોકને ખેંચવામાં આવે છે પ્લસ એક્સ જેટલું સ્થાનાંતર કરાવતા તો સ્પ્રિંગ છે એ આમ વહેંચાઈ જશે આ રીતે. ખરેખર આના માટેનું સમીકરણ આ છે, સ્પ્રિંગ બળ એફએસ બરાબર માઇનસ કે એક્સ. હુકના નિયમને અનુસરે છે, સ્થાનાંતરના સમપ્રમાણમાં અને વિરુદ્ધ પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગે, જેને હુકનો નિયમ કહેવામાં આવે. પદાર્થ પર લાગતું બળ સ્થાનાંતરના સમપ્રમાણમાં અને વિરુદ્ધ દિશામાં લાગતું હોય તો જે છે એ હુકનો નિયમ છે. હવે તો સ્પ્રિંગને તમે ખેંચો છો સ્થાનાંતર પ્લસ એક્સ જેટલું થાય છે, તો પ્લસ એક્સ અહીંયા મૂકો તો પ્લસ એક્સ અને એને ગુણ્યા માઇનસ, એટલે માઇનસ જ રહેવાનું હોય. તો એફએસ જે છે એ અહીંયા આપણને કેવો મળે? એટલે ઋણ. એફએસ કેવો મળશે? અહીંયા ઋણ. કેના માટે? પ્લસ એક્સ માટે. એફએસનું મૂલ્ય અહીંયા આપણને કેવું મળશે? ઋણ. તો એફએસ ઋણ એટલે એ કઈ બાજુ લાગશે? ડાબી બાજુ. કારણ કે જે બાજુ ખેંચશો, જે બાજુ સ્થાનાંતર, એનાથી વિરુદ્ધ દિશામાં બળ લાગે, પુનઃસ્થાપક બળ. કારણ કે બ્લોક પાછો એની સ્થિતિમાં જવા માટે કઈ બાજુ બળ લગાડશે? તો કે એની જે બાજુ સ્થાનાંતર થાય એના કરતાં વિરુદ્ધ દિશામાં. એટલે બળ એફએસ જે છે એ ડાબી બાજુ લાગશે, સ્થાનાંતર જમણી બાજુ થાય છે. અને ત્રીજી પોઝિશન આકૃતિની અંદર ત્રીજી પોઝિશનમાં સ્પ્રિંગને દબાવવામાં આવે છે. દબાવવામાં આવતા માઇનસ એક્સ જેટલું સ્થાનાંતર થાય છે. સ્પ્રિંગને આ રીતે દબાવવામાં આવતા માઇનસ એક્સ જેટલું સ્થાનાંતર થાય છે. આ રીતે સ્પ્રિંગ દબાય છે માઇનસ એક્સ જેટલું. તો સ્પ્રિંગ ડાબી બાજુ દબાઈ છે બરાબર છે, તો બળ છે એના કરતાં વિરુદ્ધ દિશામાં લાગશે. તો એક્સ ઋણ એટલે માઇનસ માઇનસ થઈ જાય પ્લસ, એટલે એફએસ આપણને કેવો મળે? ધન માઇનસ એક્સ. સ્પ્રિંગને એક્સ જેટલી શું કરવામાં આવે છે? દબાવવામાં આવે છે. એક્સ જેટલી દબાશે બરાબર, તો પુનઃસ્થાપક બળ અથવા સ્પ્રિંગ બળ એનાથી વિરુદ્ધ દિશામાં, જે બાજુ દબાય છે એના કરતાં વિરુદ્ધ, જે બાજુ સ્થાનાંતર થાય એના કરતાં વિરુદ્ધ દિશામાં એ બળ છે એ પુનઃસ્થાપક બળ એફએસ, જેનું મૂલ્ય કેવું મળશે? ધન. તો આકૃતિની અંદર એક્સ બરાબર ઝીરો, એક્સ બરાબર એક્સ અને એક્સ બરાબર માઇનસ એક્સ, આવી જુદી જુદી ત્રણ પોઝિશન લીધી છે આપણે. તો આકૃતિમાં એક વજન રહિત
दोरी आकृति अंदर एक हल्की अने वजन रहित अथवा दड़ रहित वजन रहित दोरी अने हुकना नियम ने अनुसरती वजन रहित दोरी अने हुकना नियम ने अनुसरती होय जेनो एक छेड़ो दड़ दीवाल साथे अने बीजो छेड़ो બ્લોક સાથે જોડેલો છે. જોઈ શકીએ છીએ આપણે આકૃતિમાં એક છેડો આ દિવાલ છે અને બીજો છેડો કેની હારે બ્લોક સાથે જોડેલો છે. હવે જેની અંદર આપણે બે પોઝિશન ત્રણ પોઝિશન વિચારી એમાં બે પોઝિશનની અંદર બ્લોકને એક્સ બરાબર ઝીરો સ્થિતિમાંથી ખેંચીને પ્લસ એક્સ જેટલું સ્થાનાંતર કરાવતા કે દબાવીને માઇનસ એક્સ જેટલું સ્થાનાંતર કરાવતા તે બંને પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરતા જે બળ લાગે તેને શું કહેવામાં આવે પુનઃ સ્થાપક બળ અથવા તો શું કહેવામાં આવે છે સ્પ્રિંગ બળ FS કહે છે જે આપણે કીધું એ તમને બરાબર પ્લસ એક્સ જેટલું કે માઇનસ એક્સ જેટલું સ્થાનાંતર કરાવતા બંને પાછા મૂળ સ્થિતિમાં આવવા જે બળ લાગશે એ બળને આપણે કીધું છે પુનઃ સ્થાપક બળ અથવા સ્પ્રિંગ બળ FS તો આના આધારે આપણે કહી શકીએ કે સ્પ્રિંગ બળ એ બરાબર છે બળ લગાડતા સ્પ્રિંગને છેડે જોડેલા બ્લોકના સ્થાનાંતરના સમપ્રમાણમાં છે. સ્પ્રિંગ બળે સ્પ્રિંગને છેડે જોડેલા બ્લોકના સ્થાનાંતરના કેવા પ્રમાણમાં છે સમપ્રમાણમાં. મતલબ FS ચલે છે એક્સ FS ચલે છે એક્સ એટલે FS બરાબર માઇનસ કે એક્સ પુનઃસ્થાપક બળ છે એટલે માઇનસ જ્યાં કે ને સ્પ્રિંગનો બળ અચળાંક કહે છે અને જેનો એકમ ન્યૂટન પર મીટર. સ્પ્રિંગને કે ને સ્પ્રિંગનો શું કહેવામાં આવે છે બળ અચળાંક અને એકમ ન્યૂટન પર મીટર અને પારિમાણિક સૂત્ર કેજી ઇન્ટુ મીટર પર સેકન્ડ સ્ક્વેર એટલે M1 મીટર મીટર કેન્સલ થઈ જાય L0 T-2 આ થઈ જાય એનું પારિમાણિક સૂત્ર. સ્પ્રિંગના બળ અચળાંકનું પારિમાણિક સૂત્ર M1 L0 T-2 થઈ જાય સ્પ્રિંગનો બળ અચળાંક જેનું પારિમાણિક સૂત્ર. ત્યાર પછી આ બળને લીધે થયેલું આપણે કાર્ય તો એ કાર્ય માટે આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ બ્લોકને ખેંચીને સ્પ્રિંગની લંબાઈમાં થતો વધારો આકૃતિ બીની અંદર આ બ્લોકને ખેંચી એની લંબાઈમાં થતો વધારો એને હું શું કહી દઉં છું XM. આકૃતિ બીમાં દર્શાવ્યા પ્રમાણે સ્પ્રિંગ બ્લોકને ખેંચતા સ્પ્રિંગની લંબાઈમાં થતો વધારો XM હોય તો તેના વડે થયેલું કાર્ય W બરાબર સ્પ્રિંગની લંબાઈમાં ઝીરોમાંથી કેટલી થાય XM એટલે 0 to XM ને F into dx. તો FS મતલબ છે માઇનસ કે એક્સ 0 to XM માઇનસ કે એક્સ ડીએક્સ માઇનસ કે બાર આવી જાય 0 to XM એક્સ ડીએક્સ એક્સનું સંકલન આપવાનું થાય તો એક્સનું સંકલન થઈ જાય X² / 2 0 to XM માઇનસ કે
ઉપરની લિમિટ મૂકશો એટલે એક્સ એમ સ્ક્વેર અને ઝીરો એ ઝીરો થઈ જાય. તો ડબલ્યુ બરાબર માઇનસ કે એક્સ એમ સ્ક્વેર બાય ટુ માઇનસ કે એક્સ એમ સ્ક્વેર બાય ટુ. તો આ જે કાર્ય છે એ સેના સ્વરૂપે, તો કે સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. એટલે જેના આધારે સમીકરણ આપણને મળી શકે, યુ બરાબર સ્થિતિ ઉર્જાનું સમીકરણ થઈ જાય યુ બરાબર વન હાફ કે એક્સ સ્ક્વેર. હવે આની અંદર પણ બળ વિરુદ્ધ સ્થાનાંતરનો એક આલેખ છે, જે આલેખની પણ ચર્ચા કરવા માગીએ છીએ. બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ, તો બળ વિરુદ્ધ સ્થાનાંતર આજે એફએસ, બળ વિરુદ્ધ સ્થાનાંતર, સ્થાનાંતર એક્સ અને બળ એફએસ. એફએસ ઇક્વલ્સ ટુ માઇનસ કે એક્સ. હવે ગ્રાફ કઈ રીતે આવે તમારે સમજી જવાનું. દાખલા તરીકે એફએસ ને વાય સમજી લ્યો, કે તો અચળ છે અને એક્સ મતલબ વાય બરાબર માઇનસ એક્સનો જે ગ્રાફ આવે એ પ્રકારે ગ્રાફ દોરવો પડે. મતલબ એક્સની કિંમત ધન તો વાયની કિંમત ઋણ, અને એક્સની કિંમત ઋણ તો વાયની કિંમત ધન. એવું તમને આ બીજું અને ચોથું ચરણ એમાં જ મળે. આ રીતે ના આવે, આ રીતે ક્યારે આવે? જો તમને વાય બરાબર એક્સ હોત તો આ રીતે આવત. એક્સ ધન તો વાય ધન, એક્સ ઋણ તો વાય ઋણ, તો પહેલું ત્રીજું ચરણ થાય. આના આધારે જે પોઈન્ટ મળે એ તમને બીજા અને ચોથામાં જ મળે. તો એના આધારે બરાબર છે, આ આપણે ક્ષેત્રફળ બતાવીએ છીએ. તો આ ક્ષેત્રફળ જોતું હોય તો આપણે કેમ કાર્યના દાખલાઓમાં પણ કીધું કે ભાઈ બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ આપ્યો હોય તો એનાથી જે એરિયા કવર થતો એ એરિયા એનું શું બતાવે છે કાર્ય. એમ અહીંયા બી બરાબર છે, તમને બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આ આલેખ આપ્યો છે તો એના આધારે આનાથી જે કવર થયેલું ક્ષેત્રફળ કેવું છે, તો એ ક્ષેત્રફળ એ બરાબર થઈ જાય માઇનસ કે એક્સ એમ સ્ક્વેર બાય ટુ, જે આપણે મેળવેલું છે. ડબલ્યુ બરાબર માઇનસ કે એક્સ એમ સ્ક્વેર બાય ટુ. તો બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ છે, આલેખને ધ્યાનમાં રાખશો બરાબર. જે દોર ડ્રો કરવા માટેનો આ કન્સેપ્ટ તમને કીધું, કે અચળ વાય અને એક્સ જેમ બદલાય એમ ગ્રાફના તમને આ પોઈન્ટ મળે, એના આધારે તમે ગ્રાફ દોરી શકો છો સરળતાથી. તો કાર્ય જેમ આપણે આ રીતે સંકલનની મદદથી મેળવું, એમ ગ્રાફ ઉપરથી મેળવવું છે તો ક્ષેત્રફળ મેળવી લ્યો, એ જ તમારું શું થઈ જાય કાર્ય થઈ જાય. એ રીતે પણ ગણતરી કરી શકાય. તો આમ બાહ્ય ખેંચાણ બળ વડે થયેલું કાર્ય ધન, કારણ કે બાહ્ય બળ એ સ્પ્રિંગ બળને પહોંચી વળે છે. આ જ વસ્તુ, આ જ કન્સેપ્ટ આપણે સ્પ્રિંગમાં એક્સ જેટલો વધારો કર્યો તો એને બદલે એક્સ જેટલો શું કરો તમે ઘટાડો બરાબર છે, અને ઘટાડો કરતાં તમે કાર્ય મેળવશો તો એટલું જ થાય. ઝીરોથી માઇનસ એક્સ એમ, તો અહીંયા તો માઇનસ એક્સ એમનો વર્ગ એટલે આનું આ જ આવવાનું છે. એટલે વધારો કરો કે ઘટાડો કરો, કાર્ય તો આટલું ને આટલું થાય. કેટલું? માઇનસ કે એક્સ એમ સ્ક્વેર બાય ટુ. એ એટલા માટે ફેર ન પડે કે આનો એક્સનો શું થઈ જાય, એ વર્ગ થઈ જાય. તો માઇનસનો વર્ગ એ શું થઈ જાય, પ્લસ જ થઈ જાય. એટલે એક્સ બરાબર એક્સ એમ કે એક્સ બરાબર માઇનસ એક્સ એમ. એટલે સ્પ્રિંગને ખેંચો કે દબાવો, થયેલું કાર્ય તો કેટલું આવશે, ડબલ્યુ બરાબર માઇનસ વન હાફ કે એક્સ સ્ક્વેર બાય ટુ. તો બાહ્ય બળ વડે થયેલું કાર્ય કેવું હોય બરાબર છે, તો થઈ જાય પ્લસ બાહ્ય બળ વડે થયેલું કાર્ય, તો થઈ જાય પ્લસ કે એક્સ એમ સ્ક્વેર બાય ટુ. અને ત્યારબાદ છેલ્લે પ્રારંભિક સ્થિતિથી અંતિમ સ્થિતિ સુધી ચર્ચા કરીએ, કે બ્લોકને એક્સ આઈ થી ખેંચીને ફરી બરાબર એક્સ આઈ થી ખેંચીને અંતિમ સ્થાન એક્સ એફ સુધી ગતિ કરવામાં આવે તો સ્પ્રિંગ બળ વડે થયેલું કાર્ય. બ્લોકને પ્રારંભિક સ્થિતિ એક્સ આઈ થી ખેંચી અને અંતિમ સ્થિતિ
एक्सेप्ट सुधी गति करावा करवू पड़तु कार्य। तो W बराबर XI2 XF माइनस KX DX, F एटले माइनस KX, माइनस K बार आ गया, X नू संकलन दे जाए X स्क्वेर बाई टू XI टू XF, माइनस K XF स्क्वेर बाई टू अने XI स्क्वेर बाई टू, माइनस के अंदर गुणी नाखो तो थी जाए माइनस माइनस आ प्लस पहला लखी ना कि के एक्स आई स्क्वेर बाय टू अने के एक्स एफ स्क्वेर बाय टू। आज जे ई प्रारंभिक अने अंतिम स्थिति होय, अहीं प्रारंभिक स्थिति जीरो ने अंतिम स्थिति हूँ जे एक्स एम ई एक्स आई अने एक्स एफ। जो आ जगह एक्स आई थी खेची ने अंतिम स्थिति पाछी एक्स आई एटले मूळ जगह आवी जातुं होय, तो एक्स आई थी एक्स एफ ने एक्स आई थी एक्स आई, एक्स आई थी एक्स आई एटला बे सरखू थई जाए तो कार्य केटलू थई जाए, जून जीरो थई जाए, तो चक्रीय प्रक्रिया थई जाए। प्रारंभिक स्थिति अने अंतिम स्थिति बे एक होय तो कार्य केवू थई जाए शून्य, जे जग्या छे ए जग्या पाछा आवी जाओ तो कार्यनुं मूल्य केवू थई जाय छे शून्य थई जाए। तो ये जे प्रक्रिया छे बराबर छे ए चक्रीय प्रक्रिया थाय, तो चक्रीय प्रक्रिया में स्प्रिंग बळ वडे थयेलू कार्य केवू होय तो केटलू थाय शून्य, आथी स्प्रिंग बळ है केवू छे सरकसी बळ। कहेवानो मतलब तमे प्लस एक्स जेटली खेचो के माइनस एक्स जेटली खेचो दबाव बराबर है, कार्य तो केटलू मळशे माइनस के एक्स एम स्क्वेर बाय टू। क्षेत्रफळनी मददथी मेळवू होय तो भी मेळवी शकाय बळ विरुद्ध स्थानांतरनो आलेख, तो क्षेत्रफळनी मददथी पण मेळवी शकाय अने एनी प्रारंभिक स्थितिथी अंतिम स्थिति सुधी लई जवा माटे करवू पड़तुं कार्य। तो एक्स आई टू एक्स एफ संकलन करी दियो जेना आधारे जवाब आवे आगळ। त्यार पछी आगळनी चर्चानी अंदर एम दळना ब्लॉकने एनी संतुलित स्थितिमांथी केटलू खेचवामां आवे छे एक्स एम सुधी खेची अने छोड़वामां आवे तो कोई एक यादच्छिक चल एक्स पासे यांत्रिक ऊर्जा, तो यांत्रिक ऊर्जा आपणे जाणी ई बराबर के प्लस यू, महत्तम एक्स एम सुधी खेचवामां आवे छे तो यांत्रिक ऊर्जा थई जाय तमारी वन ऑफ के एक्स मेक्सिमम स्क्वेर एक्स एम महत्तम। गति ऊर्जा वन ऑफ एम वी स्क्वेर ने स्थिति ऊर्जा वन ऑफ के एक्स स्क्वेर। यादच्छिक चल एक्स बिंदु पासे स्थिति ऊर्जा यू एटले वन ऑफ के एक्स स्क्वेर अने गति ऊर्जा के बराबर वन ऑफ एम वी स्क्वेर अने कुल ऊर्जा, कुल ऊर्जा में एक्स ने बदले थी जाए एक्स एम मेक्सिमम केटले हुंधी खेचाय बराबर है एटले वन ऑफ के एक्स मेक्सिमम स्क्वेर। तो ब्लॉकनी स्थिति एक्स बराबर जीरो पासे, जो एक्स बराबर जीरो होय तो आ पद निकली जाए, ये पद निकली जाए एनो मतलब स्थिति ऊर्जा जीरो थी जाए, तो जयरे स्थिति ऊर्जा शून्य थी जाए त्यारे गति ऊर्जा केवी थी जाए महत्तम थी जाए। तो एक्स बराबर जीरो पासे यू केवो थी जाए जीरो, तो गति ऊर्जा केवी थाय महत्तम थाय, गति ऊर्जा महत्तम थाय तो झड़प केवी थाय महत्तम थाय। तो एक्स बराबर जीरो मूकी दियो त्यारे झड़प महत्तम थी जाए तो वन ऑफ के एक्स एम स्क्वेर इक्वल्स टू वन ऑफ एम वी एम स्क्वेर अने स्थिति ऊर्जा केवी थी जाए जीरो। याद रखो ज्या स्थिति ऊर्जा जीरो त्या गति ऊर्जा महत्तम, अने गति ऊर्जा जीरो त्या स्थिति ऊर्जा महत्तम। तो वन बाय टू के कैंसल थी जाए के एक्स एम स्क्वेर बराबर एम वी एम स्क्वेर, तो वी एम स्क्वेर करता तो के बाय एम एक्स एम स्क्वेर, तेथी वर्गमूळ काढी नाखो तो वर्गमूळ के बाय एम इंटू एक्स एम। ताय एम सी क्यू माटे डायरेक्टली उपयोग करी शकाय, महत्तम झड़प जोती होय स्प्रिंगनू महत्तम स्थिति आपेली है ने के अने एम, एम एटले दळ छे ने के एटले स्प्रिंगनो बळ अचळांक, तो आ के बाय एम नू पारिमाणिक सूत्र जे थशे टी रेस टू माइनस टू, के बाय एम के एटले बळ अचळांक न्यूटन पर मीटर अने आ छे दळ केजी, तो न्यूटन पर मीटर न्यूटन माटे थी जाए केजी इंटू मीटर पर
सेकंड स्क्वेर ना एम इंटू के जी मीटर मीटर कैंसल सेकंड रेस टू टू मतलब टी रेस टू माइनस टू आ रीते आ के बाय एमन आपने शू मे पारिमाणिक सूत्र तो आना आधार आप कही गए गति ऊर्जा जयरे गति ऊर्जा स्थिति ऊर्जा में स्थिति ऊर्जा में स्थिति ऊर्जा गति ऊर्जा में रूपांतर थाय त्यारे कुल ऊर्जा केवी रही है अचल मतलब यांत्रिक ऊर्जा तो केवी रही है अचल गति ऊर्जा स्थिति ऊर्जा में स्थिति ऊर्जा गति ऊर्जा में जो रूपांतर थाय कुल ऊर्जा तो केवी रही है अचल आलेख बतावी दीए तमने आलेखनी अंदर आ जीरो पोजिशन आ एक्सएम अने आ माइनस एक्सएम स्प्रिंग महत्तम एक्सएम जेटली खेचाइए अने माइनस एक्सएम आ यू आकार मतलब थी जाए स्थिति ऊर्जा यू जेम जेम तमे एक्स ना मूल्यनी अंदर वधारो करता जासो ग्राफ छे ई वधतो जाय बराबर है यू बराबर वन हाफ के एक्स स्क्वेर तो स्थिति ऊर्जा अहीं होय छे बराबर है आ मेक्सिमम थी जाए एज जगह गति ऊर्जा तो आ पॉइंट आग गति ऊर्जा महत्तम तो ज्या आ गति ऊर्जा अँ महत्तम कहवाय तो हमें स्थिति ऊर्जा केवी छे न्यूनतम शून्य एवं कही सकिए अने गति ऊर्जा अँ जीरो तो आ स्थिति ऊर्जा हमें केवी छे महत्तम मेक्सिमम अने कुल ऊर्जा ग्राफ आ रीते थी जाए ई बराबर के प्लस यू कारण के कुल ऊर्जा तो केवी है अचल एट्ले कुल ऊर्जा ग्राफ आ रीते सुरेखा से जे अचल के बराबर ई बराबर के प्लस यू कंसेप्ट आटलो छे के जीरो तो यू मेक्सिमम यू जीरो तो के मेक्सिमम अने आज कंसेप्ट आज ग्राफ हजी आग बीजा भागनी अंदर चैप्टर नंबर 13 दोलनों में पण आ ग्राफ आवशे बराबर है कि गति ऊर्जा महत्तम थाय तो स्थिति ऊर्जा न्यूनतम थाय अने स्थिति ऊर्जा महत्तम थाय तो गति ऊर्जा महत्तम थाय आ बेनो सरवाळो करता कुल ऊर्जा तो केवी रही है अचल कुल ऊर्जा अचड़ी एटले अचल माटेनो आलेख सुरेख आवशे अने आजे आलेख छे परवलय आकार कही अगाय कारण के समीकरण जे छे ए समीकरण में एक नो वर्ग होय अने एक नो वर्ग न होय एटले परवलय आकार आकार जे छे ए परवलय आकार छे कंसेप्ट एटलो है गति ऊर्जा स्थिति ऊर्जा में रूपांतर थतुं जाय अने स्थिति ऊर्जा गति ऊर्जा में रूपांतर थतुं जाय बराबर है पण कुल सरवाळो करवामां आवे तो सरवाळो तो केवो रहे अचळ ज रहे छे એટલે અહીંયા ખાલી આટલું જ જોવાનું સ્થિતિ યુ એટલે સ્થિતિ ઉર્જા યાદ રાખવા માટે અને એના કરતાં ઓપોઝિટ એ ગતિ ઉર્જા તો જ્યાં સ્થિતિ ઉર્જા ઝીરો ત્યાં ગતિ ઉર્જા મહત્તમ છે અને જ્યાં ગતિ ઉર્જા ઝીરો ત્યાં સ્થિતિ ઉર્જા મહત્તમ એક્સ અક્ષ ઉપર આવે એટલે ઝીરો થઈ જાય આજે છે એ એક્સ અક્ષ છે બરાબર એક્સ અક્ષ ઉપર આવે એટલે એ શું થઈ જાય ઝીરો તો આ એક અગત્યનો ગ્રાફ છે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા માટે आने रिलेटेड आपने बे दाखलाओ आपेला छे स्वाधीनी अंदर उदाहरण नंबर 6.8 अने 6.9 उदाहरण नंबर 8 नी अंदर चर्चा करिए कार एक्सिडेंट ना तादस्य करवा माटे कार ना उत्पादकों जुदा जुदा स्प्रिंग अचळांक वाळे स्प्रिंग साथे કારોની અથડામણનો અભ્યાસ કરે છે એવું તાદ્યસ વિચારો કે જેમાં 18 કિલોમીટરની ઝડપથી લીસા રસ્તા ઉપર ગતિ કરતી કાર 18 કિલોમીટર ઝડપ વી બરાબર 18 કિલોમીટર પર અવરની ઝડપે ગતિ કરતી કાર 1000 કેજી દળ આપ્યું છે 1000 કેજી અને બળ અચળાંક કે આપેલો છે 6.25×10³ ન્યૂટન પર મીટર મહત્તમ સંકોચન સ્પ્રિંગનું મહત્તમ સંકોચન વાત કેવી છે અહીંયા ડિસ્કવરીમાં એમાં આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે કારોની સામસામે અથડામણ કરવામાં આવે
કારની મજબૂતાઈ જોવા માટે. તો અહીંયા આપણને એવું કહેવામાં આવ્યું છે, સ્પ્રિંગ અચળાંકવાળી સ્પ્રિંગ સાથે કારની અથડામણ કરવામાં આવે છે કે ભાઈ ચોરથી ફટકાય તો એરબેગ ખુલે છે કે નહીં, આવો આપણને અંદાજ આવે, ખ્યાલ આવે. તો એને લગતી અહીંયા ચર્ચા છે કે એવી કારની અથડામણ કરવામાં આવે છે. તો સ્પ્રિંગનું સંકોચન, સ્પ્રિંગ આરે કાર અથડાઈએ તો એનું સંકોચન કેટલું થાય છે એ આપણે કહેવાનું છે કે મહત્તમ સંકોચન કેટલું થાય છે. તો સૌથી પહેલાં તો અહીંયા આપણને ઝડપ કિલોમીટર પર અવર એટલે 1000 × 3600 / 3600 × 18 × 36 × 5 × 10 મીટર પર સેકન્ડ દળ આપ્યું છે કારનું 1000 kg. તો અહીંયા ગતિ કરતી કારની ગતિ ઉર્જા આપણને મળે, પ્રારંભિક વેગ આપ્યો છે આપણને 1/2 mv² એ વેગથી ગતિ કરે છે. તો 1/2 m 1000 × 20 5² 25/2 × 10³ 1.12.5 × 10³ આટલા જૂલ આ ગતિ ઉર્જા મળી આપણને. હવે સ્પ્રિંગ આરે કાર અથડાય એટલે પાછી આવશે તો અંતિમ વેગ બરાબર છે 0 થઈ શકે. તો અહીંયા આપણે આ દાખલાને કાર્ય ઉર્જા પ્રમેય ઉપરથી પણ કરીએ, કાર્ય ઉર્જા પ્રમેય પરથી W = Δk તો Kf - Ki અંતિમ ગતિ ઉર્જા 0 થઈ જાય −12.5 પ્રારંભિક ગતિ ઉર્જા આપણે મેળવી આ Ki × 10³ થયેલું કાર્ય એ સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે તો 1/2 Kxm² જે છેલ્લું સૂત્ર મેળવું આપણે −1/2 Kxm² −- કેન્સલ કરી નાખશો. 1/2 K છે તમારી પાસે 6.25 × 10³ Xm² માઇનસ ઉડી ગયા 12.5 × 10³ 10³ 10³ કેન્સલ થઈ જાય. Xm² સૂત્રનો કરતા બનાવી દો 12.5 × 2/6.25 તો સાદરૂપમાં 125.5 એટલા 0.5 વધશે. 0.5 એટલે 1/2 અંશમાં આવી જાય એટલે 4. Xm² = 4 Xm = 2 તો સ્પ્રિંગનું મહત્તમ સંકોચન કેટલું? તો સ્પ્રિંગનું મહત્તમ સંકોચન થશે 2 મીટર. હવે આ જ દાખલાની રકમને ઘર્ષણ બળ અચળાંકનું મૂલ્ય આપ્યું છે 6.9. એના પછીનું ઉદાહરણ મ્યુ આપેલો છે આપણને 0.5 ઘર્ષણ બળનું મૂલ્ય. તો સ્પ્રિંગનું મહત્તમ સંકોચન અહીંયા બી આ પ્રશ્ન બરાબર જોજો. અહીંયા આ પ્રશ્નની અંદર ઘર્ષણ બળને ધ્યાનમાં લીધેલું છે. આ પેલો જે તમારે લીસી સપાટી કીધી હતી એટલે ઘર્ષણ બળ લાગતું નહોતું. હવે અહીંયા આપણને ઘર્ષણ બળને ધ્યાનમાં લેવાનું કીધું છે. ડાયાગ્રામથી સમજીએ, આ દિવાલ છે બરાબર છે, આ એક સ્પ્રિંગ છે અને આ તમારી ગાડી છે એક, અને ગાડીની અંદર ઘર્ષણ બળ લાગે છે એવું આપણને કીધું છે. તો ગાડીને તમે ધક્કો મારશો એટલે બળ આ બાજુ લાગે તો સ્થાનાંતર એના કરતાં વિરુદ્ધ દિશામાં બરાબર છે. ધક્કો મારશો એટલે સ્થાનાંતર આ બાજુ તો બળ એના કરતાં વિરુદ્ધ, સોરી, ગાડીને ધક્કો મારશો એટલે સ્પ્રિંગ સંકોચાશે તો બળ એના કરતાં વિરુદ્ધ દિશામાં લાગશે. તો વિરુદ્ધ દિશામાં લાગે એટલે એ બળ આપણને કેવું મળશે? ધન Fx કે F = Kx. એ કેવું મળશે બળ? ધન F = -Kx નહીં આવે, શું આવશે? પ્લસ. કારણ કે તમે ધક્કો આ બાજુ મારો દબાવો છો સ્પ્રિંગને તો બળ એના કરતાં વિરુદ્ધ લાગશે, તો જ પુનઃસ્થાપક બળ. તો ઘર્ષણ બળ પણ એના કરતાં સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં જ લાગે. તો ઘર્ષણ બળ μSn એન એટલે mg, એ μS આપણને આપ્યું છે 0.5 μSmg, એ પણ બરાબર છે. જે બાજુ બળ લાગે પુનઃસ્થાપક બળ એ જ બાજુ ઘર્ષણ બળ. તો 5મા ચેપ્ટરમાં આમ તમે ભણી ગયા છો આ લંબ બળ અને આ જે છે એ વજન બળ mg.
હવે અહીંયા ભી આપણને એટલી ખબર પડી જાય કે ઘર્ષણ અહીંયા ઘર્ષણ બળ નહોતું લાગતું. હવે આ દાખલામાં ઘર્ષણ ડેટાનો આ જ ઉપયોગ કરવો તો ઘર્ષણની હાજરીને કારણે સ્પ્રિંગ બળ અને ઘર્ષણ બળ બંને સ્પ્રિંગના સંકોચનની વિરુદ્ધ, જે બાજુ સ્પ્રિંગ સંકોચે એના કરતાં વિરુદ્ધ આકૃતિમાં દેખાય છે. ઘર્ષણની હાજરીને કારણે સ્પ્રિંગ બળ મતલબ પુનઃસ્થાપક બળ, સ્પ્રિંગ બળ અથવા તો પુનઃસ્થાપક બળ, સ્પ્રિંગ બળ અને ઘર્ષણ બળ સ્પ્રિંગના સંકોચનની વિરુદ્ધ લાગે છે. તો કાર્ય ઊર્જા પ્રમેય પરથી ડબલ્યુ બરાબર ડેલ્ટા કે, તો પહેલાં ડેલ્ટા કે બરાબર કે એફ માઇનસ કે આઈ, પ્રારંભિક વેગ છે તો દબાઈ જશે પાછું મૂળ સ્થિતિમાં, અંતિમ વેગ શું થઈ જાય, ઝીરો. એટલે અહીંયા વી એફ બરાબર ઝીરો થઈ જાય. સ્પ્રિંગ દબાઈને પાછો મૂળ સ્થિતિમાં તો અંતિમ વેગ ઝીરો, પ્રારંભિક વેગ બી, એટલે કે એફ ઝીરો થઈ જાય. તો વન હાફ એમ વી સ્ક્વેર ડેલ્ટા કે બરાબર સમીકરણે માઇનસ વન હાફ એમ વી સ્ક્વેર. હવે ડેલ્ટા કે મતલબ આ ડબલ્યુ થશે. હવે પુનઃસ્થાપક બળ અને ઘર્ષણ બળને લીધે થયેલું કાર્ય, પુનઃસ્થાપક બળ અને ઘર્ષણ બળ, તો એ બેના પરિણામી બળ વડે થયેલું, પરિણામી બળ વડે થયેલું કાર્ય ડબલ્યુ બરાબર. હવે આના આધારે કાર્ય ગણીએ તો જે મેં તમને આજે જ સમજાવ્યું, એફ ઇન ટુ ડી એક્સ, એફ બરાબર કે એક્સ અને એનું સંકલન કરો એટલે કે એક્સ સ્ક્વેર બાય ટુ, કે એક્સ સ્ક્વેર બાય ટુ, તો મહત્તમ સંકોચન એક્સએમ એટલે કે એક્સ એમ સ્ક્વેર બાય ટુ. તો થયેલું જે કાર્ય છે આપણને ઋણ મળે, માઇનસ વન હાફ કે એક્સ એમ સ્ક્વેર બાય ટુ. શું કામ? તો કે બળ છે એ સ્થાનાંતરની કેવી દિશામાં લાગે, વિરુદ્ધ દિશામાં, એટલે થયેલું કાર્ય ઋણ માઇનસ વન હાફ કે એક્સ એમ સ્ક્વેર બાય ટુ. અને ઘર્ષણ બળ વડે થયેલું કાર્ય તો એમાં બળ આટલું મ્યુએસ એમ જી અને ઇન્ટુ એક્સ, તો ઘર્ષણ બળ વડે થયેલું કાર્ય મ્યુએસ એમ જી ઇન્ટુ એક્સ. ઘર્ષણ બળ વડે થયેલું કાર્ય એફ ઇન્ટુ એક્સ, એફની જગ્યાએ મ્યુએસ એમ જી અને ઇન્ટુ એક્સ, એટલે મ્યુએસ એમ જી એક્સ. તો ઘર્ષણ બળ વડે થયેલું કાર્ય બી કેવું હોય છે, ઋણ. સમીકરણ નંબર બે, તો સમીકરણ એક અને બે સરખાવતા, સમીકરણ એક અને બે સરખાવતા, તો સરખાવી દો એટલે આ માઇનસ, આ બેમાં માઇનસ નીકળી જાય. વન હાફ એમ વી સ્ક્વેર બરાબર વન હાફ કે એક્સ એમ સ્ક્વેર પ્લસ મ્યુએસ એમ જી એક્સ. તો બધો ડેટા એ કિંમત તમારે મૂકવાની થાય તો કિંમતની અંદર વન બાય ટુ, દળ કારનું 1000 એટલે 10^3, વેગ એટલે 5^2 25 બરાબર વન બાય ટુ કે સ્પ્રિંગનો બળ અચળાંક આપ્યો 6.25 ગુણ્યા 10^3 એક્સ એમ સ્ક્વેર મેળવવાના, મ્યુએસ 0.5, દળ 10^3 જી 10 અને એક્સ એમ જે મેળવવાનો છે આટલું થશે. 10^3 × 10 અને એને ગુણ્યા એક્સ એમ, તો 10^3 બધામાં જ એ કેન્સલ કરી નાખો એક તો બરાબર, અને આ 0.5 એટલે એને 1/2 જ કહેવાય, એટલે 1/2 પણ બધામાં કેન્સલ કરી નાખો, તો 1/2 અને 10^3 નીકળી જાય તો વધે કેટલા, 25 બરાબર 6.25 એક્સ એમ સ્ક્વેર, અને છેલ્લે 1/2 10³ એટલે 10xm 10xm, 6.25 xm સ્ક્વેર પ્લસ 10xm માઇનસ 25 બરાબર 0. 5 વડે ભાગી શકાય હજી તો થઈ જાય 1.25 xm સ્ક્વેર પ્લસ 2xm માઇનસ 5 બરાબર 0. હવે અહીંયા અવયવ તો પડશે નહીં, તો અવયવ નહીં પડે તો અહીંયા તમારે ડી બરાબર બી સ્ક્વેર માઇનસ 4ac, ધોરણ 10 મુજબ જવું પડે. એ 1.25 બી બરાબર 2 અને સી બરાબર માઇનસ 5, 2^2 − 4 ગુણ્યા એ 1.25 અને સી માઇનસ 5, 2^2 = 4 માઇનસ માઇનસ પ્લસ 4 × 25 1.25
25 અને એને ગુણ્યા 20 250 25 ને 4 29 આ થઈ જાય ડી બરાબર આપણને મળે છે 29 તો XM બરાબર માઇનસ બી પ્લસ ઓર માઇનસ રૂટ ડીના છેદમાં 2A માઇનસ બી એટલે થઈ જાય માઇનસ 2 પ્લસ ઓર માઇનસ રૂટ 29 અને છેદમાં 2 ઇન્ટુ A 1.25 માઇનસ 2 પ્લસ ઓર માઇનસ 29નું વર્ગમૂળ અને છેદમાં 2.5 2.50 એટલે 2.5 સાદરૂપ આપી દો એના આધારે આપણને ફાઇનલ જવાબ મળશે. XM બરાબર બે શક્યતાઓ થશે. શક્યતાઓને હું અહીંયા દર્શાવી દઉં છું. આ દાખલામાં એ જગ્યા છે XMની બે કિંમત મળશે આપણને માઇનસ 2 પ્લસ રૂટ 29ના છેદમાં 2.5 અને માઇનસ 2 માઇનસ રૂટ 29ના છેદમાં 2.5. આ શક્ય નથી. તો જેના આધારે આપણને વર્ગમૂળ 29 એમાંથી 2 બાદ માઇનસ 2 અને એને ભેગા 2.5 એટલે આપણને ફાઇનલ જવાબ મળે. તો રૂટ 29 એટલે 27/3 થાય. રૂટ 29 રૂટ 29 એટલે થઈ જાય 25/5 થાય. તો 5.5 ભાગ્યા 2.5 5.5 માઇનસ 2 એટલે 3.5 ભાગ્યા 2.5 એટલે 1.35ની આજુબાજુ જવાબ આવશે. એટલે XM બરાબર 1.35. તો ફાઇનલ આન્સર અહીંયા બરાબર ઘર્ષણને કારણે સ્પ્રિંગનું મહત્તમ સંકોચન XM બરાબર જવાબ મળશે 1.35. સમીકરણ મળશે. સમીકરણમાં અવયવ નહીં પડે એટલે ડી બરાબર બી સ્ક્વેર માઇનસ 4AC વાળી રીતથી ડી મેળવશો અને માઇનસ બી પ્લસ ઓર માઇનસ રૂટ ડી બાય 2A સમીકરણનો ઉપયોગ કરી બે શક્યતાઓ મળે. માઇનસ શક્ય નથી, એમાં પ્લસવાળાના આધારે આપણો જવાબ આવશે 1.35. તો ઉદાહરણ નંબર 8 અને 9 જે કાંઈ MCQ કીધા, જે કાંઈ પ્રેક્ટિસ આપી છે એ પ્રેક્ટિસ એને રિલેટેડ એ પ્રશ્નોને ખાસ વ્યવસ્થિત જે થિયરી છે એ પ્રમાણે પ્રેક્ટિસ કરશો તો જ આવડશે. હવે આના પછીનો ટોપિક છે ઊર્જાના વિવિધ રૂપો સ્વરૂપો. તો એ વિવિધ સ્વરૂપો છે એ ટોપિક ખાલી થિયરેટિકલ ટોપિક છે જેની અંદર માત્ર થોડી થોડી માહિતી આપેલી છે આપણને અને એ જે માહિતી છે બરાબર એના વિશે હજુ આપણે આગળ એક એક ચેપ્ટર ભણવાનું આવશે. ઉષ્મા, રાસાયણિક ઉર્જા, વિદ્યુત ઉર્જા, દળ અને ઉર્જાની સમતુલ્યતા અને ન્યુક્લિયર ઉર્જા. આ માત્ર માહિતી છે, ખાલી વાંચી જવાની છે તમારે બરાબર. એની અંદરની જે ચર્ચા છે એ આગળ હજી ભણવામાં આવશે અને બોર્ડ દ્વારા જે કોર્સને કટ કરેલો હોય એ કોર્સની અંદર આ પોઈન્ટને કટ પણ કરેલો હોય પણ આની અંદરની ચર્ચા બહુ બેઝિક છે, તમે વાંચશો તો પણ ખાલી ખ્યાલ આવી જાય. એટલે હવે પછીના લેક્ચરમાં આપણે સીધો ટોપિક જે છે એ ઉર્જા સંરક્ષણનો સિદ્ધાંત બરાબર પાવર અને સંઘાત આ બે ટોપિક બાકી રહ્યા આપણે પાવર અને સંઘાત. એટલે બેક લેક્ચરની અંદર થિયરી કમ્પ્લીટ થઈ જાય બરાબર છે. તો પાર્ટ થોડોક એટલો બધો મોટો પાઠ નથી, આ દરેક બીજા પાઠ જોયા એની સાપેક્ષમાં બરાબર, પણ હારે હાર દરરોજનો લેક્ચર કમ્પ્લીટ કરશો તો જ થાય, બાકી નહીં થાય.